कृष्ण हरे राम हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण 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 हरे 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 कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण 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 कृष्ण हरे राम हरे हरे कृष्ण कृष्ण राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण कृष्ण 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 राम हरे हरे कृष्ण कृष्ण राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण कृष्ण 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 राम हरे कृष्ण कृष्ण राम हरे कृष्ण कृष्ण राम हरे कृष्ण कृष्ण राम हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण राम हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण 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 राम हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण राम हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण कृष्ण राम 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 हरे कृष्ण कृष्ण राम
हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे हरे। हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બધાનો. જે લોકો વિડીયો ઓન અને વિડીયો ઓફ સાથે જપ્પા સેશનમાં જોડાયા છે બધાનો તો સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન કોલાઈ તરફથી. અને આજે આપણે મળી હરે રહ્યા કૃષ્ણ છીએ. માતાજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી બેનો. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. તો આજે હરે આપણે કૃષ્ણ માતાજી, ભક્તિ દંડવત પ્રણામ. સદાચારના ક્લાસમાં મળી રહ્યા છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે. જય શ્રી માતાજી, મીરા માતાજી, અનિતા માતાજી, હરાપ્રિયા માતાજી, જગન માતા, જય શ્રી માતાજી, જય શ્રી પરમાર માતાજી, જય શ્રી સેજવાલ માતાજી, જય શ્રી બા પરમાર માતાજી. હરે કૃષ્ણ. કલ્પેશ પ્રભુ, કોમલ કિરણ ગોર માતાજી, કોમલ માતાજી, કૃષ્ણ કૃપાલય દાસ પ્રભુ, કૃપાલી માતાજી, મમતા માતાજી, મંજુલા માતાજી, મુકેશ પ્રભુ, મુક્તિ ટેલર માતાજી, નીતા ભાલિયા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુ, સ્વાતિ વ્યાસ માતાજી, ઉષા પંડ્યા માતાજી અને આહિર ગોમી માતાજી. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું ભક્તિ સદાચારના ક્લાસમાં. તો આજે આપણે સડ ગોસ્વામી જે આપણે ભણીએ છીએ એમાંના એક એવા રઘુનાથ ભટ્ટ ગોસ્વામી વિશે ચર્ચા કરવાની છે. તો આપણે પહેલા ભગવાનને પ્રેમપૂર્વક પ્રાર્થના કરીએ અને મંગળાચરણ થી આ સેશન છે એ સ્ટાર્ટ કરીએ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ચલો આપણે મંગળાચરણ થી ભગવાનને પ્રાર્થના કરીએ અને આજનો સેશન સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः पदारह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेव श्रीराधा कृष्णपादां सहगण ललिता श्रीविशाखान्विताश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमस्ते। तप्त काञ्चन गोदावरी राधे वृन्दावनेश्वरी कृष्णभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यदेशकारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्री श्री राधा गोविंद भगवान की जय। गौर निताय की जय। श्रील प्रभुपाद की जय। गुरु महाराज की जय। अनंत अनंत कोटि वैष्णव वृंद की जय। सद गोस्वामी गौर की जय। हरे कृष्ण सर्वे ने। હરે કૃષ્ણ માતાજી. हरे कृष्ण હરે हरे કૃષ્ણ कृष्ण માતાજી. हरे कृष्ण દંડવત हरे પ્રણામ. कृष्ण दंडवत प्रणाम. હરે કૃષ્ણ. તો કાલે સરસ મજાનો આપણો પરમ પવિત્ર એવો બહુલાષ્ટમી હતી અને ભેગો ભેગો શ્યામકુંડ રાધાકુંડ નો આવિર્ભાવ દિવસ પણ હતો. ખૂબ જ સરસ બધા મંદિરોમાં ઉત્સવો હતા અને આપણે કહેવાય ને કે ખૂબ સરસ દિવસ આપણે ભક્તિ માટે આમ એક મોકો કહેવાય. ખૂબ જ સરસ હતો. બધા ભક્તોએ વધારેમાં વધારે જપ કર્યા. અમુક લોકો ઉપવાસ કર્યો. આખો દિવસ ભગવાનનું કીર્તન શ્રવણ
ભજન કરીએ અને આખો દિવસ એમને પસાર કરીએ. ખૂબ જ સરસ. રાધા કુંડ નો આવિર્ભાવ દિવસ, રાધા કુંડ એ દિવસે પ્રગટ થયો. ચલો હવે આપણે આજનું સેશન સ્ટાર્ટ કરીએ. તો સડ ગોસ્વામી ના નામ સૌથી પહેલા કોને આવડે છે? ચલો હેન્ડ રેઝ કરો. ચલો આટલા છેલ્લું છે. સડ ગોસ્વામી માં 6ઠ્ઠા ગોસ્વામી નો ક્લાસ છે અને દરેક ક્લાસમાં આપણો સેમ ક્વેશ્ચન છે. એ જ ક્વેશ્ચન થી આપણે ક્લાસ સ્ટાર્ટ કરીએ છીએ. તો પણ ખાલી 3 ને 4 5 6 ઓકે 6 લોકોના હેન્ડ રેઝ છે. એવું ન હોવું જોઈએ. પાર્ટિસિપન્ટ કેટલા બધા છે? ઓકે 7 હેન્ડ રેઝ થયા છે. ચલો હજી બોલો. મને ખબર છે કેટલાય લોકોને આવડે છે. હજી હેન્ડ રેઝ કરો. ઓકે 8 હેન્ડ રેઝ થયા. 8 લોકોને નામ આવડે છે. ખૂબ સરસ. ચલો હજી 2 3 4 5 લોકોને આવડે છે. એ લોકો હેન્ડ રેઝ કેમ નથી કર્યા? ચલો કઈ બિઝી હોય, ફોન બાજુમાં ન હોય એવું બની શકે ને. કોમલ કિરણ ગોર માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ગોસ્વામી ગોસ્વામી, રઘુનાથ ગોસ્વામી, ચલો વચ્ચે અવાજ તમારો બ્રેક થયો ને તો પ્રોપર ખબર ન પડી, પણ તમે સાચું જ બોલ્યા હતો. જય શ્રી સેજપાલ માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્રી રૂપ ગોસ્વામી, શ્રી જીવ ગોસ્વામી, શ્રી સનાતન ગોસ્વામી, શ્રી રઘુનાથ દાસ ગોસ્વામી, શ્રી રઘુનાથ ભટ્ટ ગોસ્વામી ને શ્રી ગોપાલ ભટ્ટ ગોસ્વામી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થોડી સરસ. રજરાની વિનીતા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. શ્રી રૂપ ગોસ્વામી, શ્રી તમે મ્યુટ. હરે કૃષ્ણ માતાજી. હા, હરે એક મિનિટ. કૃષ્ણ બોલો. શ્રી રૂપ ગોસ્વામી, શ્રી સનાતન ગોસ્વામી, શ્રી જીવ ગોસ્વામી, શ્રી રઘુનાથ દાસ ગોસ્વામી, શ્રી રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, શ્રી ગોપાલ ભટ્ટ ગોસ્વામી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો દીપ્તિપત માતાજી બોલો. હરે કૃષ્ણ. રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી ને ગોપાલ ભટ્ટ ગોસ્વામી. હરિકૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ. ચલો હવે આપણે નથી પૂછતા કે આવડે જ છે તમને બધાને, કેમ કે બધા લોકો સાચું જ બોલે છે. તો આજે આપણે લાસ્ટ છે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, એના વિશે, એના જીવન વિશે ચર્ચા કરવાના છીએ. રઘુનાથ ભટ્ટ ગોસ્વામી. તો આજે આપણે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એના જીવન ચરિત્ર વિશે, એના ટીચિંગ્સ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો એમનું આખું જીવન એવું છે ને કે આપણને કેટલું બધું એમાંથી શીખવા મળે. તો ભગવાનની સેવા કેમ કરવી એ આપણે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી પાસેથી શીખવાનું છે. કે જીવન, એમના જીવનને જોઈને તો આપણને વૈષ્ણવની સેવા કેમ કરવી, ભગવાનની સેવા કેમ કરવી, અને આ સંસારમાં રહી અને એનાથી વિરક્તિ લઈ અને માત્ર ને માત્ર ભાગવતમનું શ્રવણ કરી અને આપણા કલ્મશો હૃદયના છે એને કઈ રીતના દૂર કરવા. આપણા બધાના હૃદયમાં કેટલા બધા કલ્મશો ભરેલા છે ને, આપણે બધાને એને દૂર કરવા છે. તો એ દૂર કરવા માટે કઈ પ્યોરિફિકેશન ફિલ્ટર તો જોશે ને. તો એ ફિલ્ટર શું છે? તો કે ભાગવતમના શ્લોકો અને ભાગવતમનું પઠન, શ્રવણ. તો એ છે એ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એ કઈ રીતે એમના જીવનમાં એ એપ્લાય કર્યું અને કઈ રીતે એમનું જીવન છે એ કહેવાય ને કે રૂટીન જે હોય આપણા જેવા માણસ ભૌતિક, એમાંથી એ એટલા સડ ગોસ્વામીના પદ સુધી કઈ રીતના પહોંચે. આ તો કેવું હોય, પછી આપણે છેલ્લે જોશું એ તો ભગવાનની મંજૂરી હોય, પણ અહીંયા લીલા કરવા માટે આવી હોય. પણ લીલા કરવાની શરૂઆતમાં તો આપણા જેમ જ માણસ તરીકે બિહેવ કરતા હોય ને, પછી એમાંથી એ ભક્તિ કરી અને સડ ગોસ્વામીના પદ સુધી પહોંચે. તો આ સડ ગોસ્વામી બધા છે ને એ મંજરીઓ છે ભગવાનની. અમુક આપણે જોઈએ ને, રૂપ ગોસ્વામી છે, રૂપ મંજરી છે, અનંગ મંજરી છે, એવી રીતના અલગ અલગ મંજરીઓ હોય છે.
તો એ બધા ભગવાનના નિત્ય પાર્ષદ હોય, પણ અહીંયા આપણા જેવા લોકોને ટીચિંગ આપવા માટે, જ્ઞાન આપવા માટે એ છે સામાન્ય માણસ ના રૂપે જન્મ લે અને પછી આપણને એના જીવનમાંથી શીખવાનું હોય કે શું શીખવા મળે છે, એમ આપણે એના જીવનમાંથી ભણવાનું હોય. તો એવા જ એક રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, એના વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે ને, એને ગોસ્વામી એટલે શું, તો એ આપણે પહેલા જોઈએ. તો ગોસ્વામી એટલે શું, કોઈને ખબર છે? હરે કૃષ્ણ, હેન્ડ રેઝ કરો. ચલો, ગોસ્વામી એટલે આનંદ પ્રદા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. ગોસ્વામી ઇન્દ્રિયોના સ્વામી, જે ઇન્દ્રિયોને કંટ્રોલ કરી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને ગોસ્વામી નું એક્ઝેક્ટ ઓપોઝિટ શું થાય? ગોદાસ. તો ગોદાસ એટલે શું? દીપ્તિપત માતાજી બોલો. ચલો. જેની ઇન્દ્રિયો કાબુમાં નથી એ. ઇન્દ્રિયોના દાસ. પેલા ઇન્દ્રિયોના સ્વામી અને આ ઇન્દ્રિયોના દાસ. તો રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, તો આપણે છે ને સૌથી ઓછામાં ઓછું જે કોઈ ગોસ્વામી વિશેનું નોલેજ હોય ને, કે આપણને એના વિશેની માહિતી હોય ને, તો એ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી. એ ચૈતન્ય મહાપ્રભુના ખૂબ જ પ્રિય હતા અને ચૈતન્ય મહાપ્રભુ સાથે સૌથી વધારે સમય એ રહ્યા. બરાબર. કઈક રાઉન્ડ અબાઉટ 18 વર્ષ સુધી ચૈતન્ય મહાપ્રભુ સાથે રહ્યા સૌથી વધારે. રઘુનાથ દાસ ગોસ્વામી છે ને, એ 6 વર્ષ કેમ કઈક રહ્યા હતા, અથવા તો આ 6 વર્ષ, આ બે રઘુનાથમાં થોડુંક એવું છે. પણ વધારેમાં વધારે સમય રઘુનાથ દાસ ગોસ્વામી અને રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, એ બંને ગોસ્વામીએ ચૈતન્ય મહાપ્રભુ સાથે સ્પેન્ડ કર્યો હતો. હરે કૃષ્ણ. આનંદ પ્રદા માતાજી બોલો. કઈ એડ કરવું તમારે? પેલા તનો જેમને હેન્ડ રેઝ છે. તો એ ભાગવતમનો જે પાઠ કરતા ને, એ એકદમ અમૂલ્ય. અને ચૈતન્ય મહાપ્રભુને પણ એ ભાગવતમ ગાય ને તો ખૂબ જ ગમે, એટલો સરસ. અને આપણે તો ભાગવતમનો શ્લોક હોય તો એક રાગ નો આવડે ને, પણ એ તો અલગ અલગ કેટલી પ્રકારના રાગમાં ગાય. ટ્યુન આપણે કહી ને, એક ટ્યુનમાં આપણને એક શ્લોક માંડ આવડતો હોય, આપણને એક ટ્યુન પણ સરખી ન આવડતી હોય. અને રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને એકને એક શ્લોકની કેટલીય બધી ટ્યુન આવડતી હોય, 3, 4, 5 એટલી બધી ટ્યુન એમને આવડતી હોય. તો આપણે વાત કરતા હતા કે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી વિશે સૌથી ઓછું આપણને નોલેજ છે, કે એના માતાનું નામ શું છે, ક્યાં રહેતા હતા, કઈ પણ આપણને એટલી ખબર નથી. કેમ નથી? તો કે એમને એક પુસ્તક લખી નથી, બુક એમને નથી લખી. તો એની વંશાવલી છે એના વિશે પણ આપણને કાંઈ પણ પ્રકારની ખબર નથી. એમના જન્મ વિશે કાંઈ પણ નથી ખબર. અને જે પણ ડોક્યુમેન્ટરી એવિડન્સ છે ને આપણી પાસે, એના ઉપરથી આપણે જોઈએ તો એમના પિતાનું નામ છે તપન મિશ્ર. તો આપણને એમ થાય ને કે તપન મિશ્રાનો પુત્ર હોય તો એ રઘુનાથ મિશ્રા થાય ને. આ રઘુનાથ ભટ્ટ કઈ રીતના થઈ ગયો? બરાબર. તો પહેલાના સમયમાં કેવું હતું કે જે ભણવામાં ખૂબ જ પારંગત હોય ને, તો એને ભટ્ટની પદવી આપવામાં આવે. તમને ખબર હોય કે વારાણસીમાં કોઈક રહેતા હોય ને, ખૂબ જ એમ હોશિયાર હોય ને, તો હોય એની સરનેમ કાંઈક બીજી. બરાબર. પણ ત્યાં જઈ અને એટલા પ્રકાંડ વિદ્વાન બની જાય ને, તો એને ભટ્ટની પદવી આપવામાં આવે. આ તો ભટ્ટ છે. આપણે કેમ લાયક હરિદાસ ઠાકુર, બરાબર, કે આચાર્ય શું કહેવાય, આચાર્ય પદવી આપે. તો એ રીતના નામાચાર્યની પદવી આપી છે ને, તો એવી રીતના પદવી આપે. તો એ રીતે આ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, એને રઘુનાથને ભટ્ટ પદવી આપી. નહીતર એમ થાય ને તપન મિશ્રાના પુત્ર રઘુનાથ મિશ્રા, પણ અહીંયા રઘુનાથ ભટ્ટ જે એમનું. તો થોડુંક આપણે તપન મિશ્રા કે એ કેવા ભગવાનના ભક્ત હતા એના વિશે જોઈએ, કે એ રઘુનાથ ભટ્ટના પિતા તપન મિશ્રા. તો તપન મિશ્રા છે, એમને પહેલેથી જીવનમાં એમ થતું હતું કે આપણે જીવનનો ગોલ શું છે, મારે શું કરવાનું છે, એ મારે જાણવું જોઈએ. કેમ કે આ તો ખાવો પીવો કામ કરો ઊંઘી જાઓ, બસ આમને આમ જીવન તો વ્યસ્ત થઈ જાય, હમણાં પૂરું થઈ જશે. પણ મારે તો કઈક કામ કરવું છે, મારે કઈક ભગવાનને જાણવા છે, કે શું કરવાનું છે આ જીવનમાં એ જાણવું છે, અને એ પ્રકારનું કામ કરવું છે. તો એ છે હંમેશા એવા વિચાર કરતા રહેતા. તો
તો એક દિવસ રાત્રે એ સૂતા ને ત્યારે ઊંઘમાં એમને એક બ્રાહ્મણ આવ્યા સપનામાં અને એમને કીધું કે નવદ્વીપમાં એક ચૈતન્ય મહાપ્રભુ કરીને છે અને તમે એને મળશો ને એટલે તમારા જીવનના બધાય પ્રશ્નો છે એ સોલ્વ થઈ જશે. તો કે સારું ચલો. પછી આ તો થોડા દિવસ થયા અને એમને નવદ્વીપ જવાનું નીકળ્યા અને નવદ્વીપ પહોંચ્યા અને ત્યાં ચૈતન્ય મહાપ્રભુ એમના શિષ્ય સાથે આદાન પ્રદાન કરતા હતા જ્ઞાનની વાતોને એવું. તો ચૈતન્ય મહાપ્રભુએ તપન મિશ્રાને જોયા ને એટલે તપન મિશ્રાએ દંડવત પ્રણામ કર્યા અને હાથ જોડી અને તપન મિશ્રા ચૈતન્ય મહાપ્રભુ પાસે ઉભા રહ્યા અને એમને એટલે ચૈતન્ય મહાપ્રભુએ એમને બોલાવ્યા અને કે શું કે એમ તમે અહીંયા આવ્યા છો, કે તમારે કઈ ડાઉટ છે, ક્વેરી છે, કઈ પૂછવું છે? તો તપન મિશ્રા કે હા, કે હું કેમ ભક્તિ કરી શકું અને જીવન જીવવાનો ઉદ્દેશ્ય શું છે એ મારે જાણવું છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ પછી એમને એ વિષયમાં ઉપદેશ આપવા માંડ્યા, જ્ઞાન આપવાનું ચાલુ કર્યું અને કેટલાય દિવસો સુધી એમને સંદેશ આપ્યા, કેટલાય દિવસ સુધી ઉપદેશ આપ્યા. પછી એમને આદેશ આપ્યો કે તમે વારાણસી જાઓ અને ત્યાં એમને આ મહામંત્રનો જપ કરવાનો. પછી એ આદેશ ફોલો કરી અને તપન મિશ્રા અને એમનું આખું ફેમિલી છે એ બનારસ રહેવા માંડ્યું. હવે એ વાત થઈ અને 2 વર્ષ થયા ને એટલે 1505 રઘુનાથ ભટ્ટ ગોસ્વામીનો જન્મ થયો તપન મિશ્રાને ત્યાં. 1505 અમુક જગ્યાએ 1503 લખ્યા છે, અમુક જગ્યાએ 1505 લખ્યા છે. તો એ વર્ષમાં રઘુનાથ ભટ્ટ ગોસ્વામીનો જન્મ થયો અને એ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી ના પિતા તપન મિશ્રા અને ચંદ્રશેખર આચાર્ય ત્યાં બનારસમાં રહેતા હતા. ચૈતન્ય મહાપ્રભુના એક પાર્ષદ ચંદ્રશેખર આચાર્ય. તો એ બંને ખૂબ જ સારા મિત્ર થઈ ગયા અને બંને સાથે સાથે ભગવાનની ભક્તિ કરે, ગંગા સ્નાન કરે, શું કહેવાય, શાસ્ત્રાર્થ કરે, બંને સાથે મળી અને ભગવાનની ભક્તિ કરવા લાગ્યા. હવે ફરીથી ચૈતન્ય મહાપ્રભુ છે એ જગન્નાથપુરીથી વૃંદાવન આવતા હતા ત્યારે 1514 તપન મિશ્રા અને ચંદ્રશેખર આચાર્યને મળ્યા, વારાણસીમાં ગયા. એટલે તપન મિશ્રા તો ભૂલી ગયા કેટલા વર્ષો થઈ ગયા, 1505 થી 1514, બરાબર ને? કેટલા 9 વર્ષ થયા ને? તો 9 વર્ષમાં તપન મિશ્રા તો ત્યાં વારાણસીમાં ભક્તિ કરવા માંડ્યા અને ભૂલી ગયા. તો એક દિવસ ગંગા નદીમાં સ્નાન કરી અને એ બહાર આવતા હતા, આમ ડૂબકી મારીને બહાર નીકળે ને એવી રીતના. તો ત્યાં હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એ એમને કોક બોલતું હોય ને એવું સંભળાણું. એટલે એ કે આ તો માયાવાદની નગરી ને, વારાણસી તો આપણને ખબર છે માયાવાદી હોય, શિવ ભક્તો હોય, કે અહીંયા વિષ્ણુના ભક્ત કોણ, કે અહીંયા કૃષ્ણનું નામ કોણ જપ કરે છે? તો તપન મિશ્રાએ તરત જોયું પણ ચૈતન્ય મહાપ્રભુનો તો આખો હુલિયો જ બદલાઈ ગયો હતો. પેલા તો એ શું કહેવાય નિમાય પંડિત હતા ને, અને પછી તો એમની દીક્ષા થઈ ગઈ, એમના એકદમ ગોલ્ડન સિલ્કી એકદમ વાળ હતા એ કટ થઈ ગયા, એમને વસ્ત્ર ભગવા ધારણ કરી લીધા, એકદમ વૈરાગી. તો તપન મિશ્રાને તો જલ્દી ઓળખી પણ ન શક્યા કે આ ચૈતન્ય મહાપ્રભુ છે. ચૈતન્ય મહાપ્રભુ છે એ ઓળખી ગયા ને તમે તપન મિશ્રા છો એમ કરી અને પછી તપન મિશ્રાએ ચૈતન્ય મહાપ્રભુને દંડવત પ્રણામ કર્યા અને પછી ચૈતન્ય મહાપ્રભુ જેટલા દિવસ રોકાણા ને ત્યાં સુધી એ છે એ ચંદ્રશેખર આચાર્યના ઘરે રોકાયા અને તપન મિશ્રાના ઘરે પ્રસાદ લેવા જતા હતા, રોજ નિત્ય એમનો ક્રમ. તો ચૈતન્ય મહાપ્રભુ છે એ કેટલાક કારણોથી વારાણસી આવ્યા હતા, નહીતર વારાણસી આવવાની એમને શું જરૂર હોય? તો જગન્નાથપુરીથી ડાયરેક્ટ વૃંદાવન જતા રહે ને. તો એક શું છે એમના ભક્તોને મળવા માટે ભગવાનનો આવવાનો ઉદ્દેશ્યમાં શું છે? પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. તો ચૈતન્ય મહાપ્રભુ એટલા માટે જ વારાણસી આવ્યા હતા. સૌથી પહેલા પરિત્રાણાય સાધુનામ. શું છે પરિત્રાણાય સાધુનામ? કે તપન મિશ્રા અને ચંદ્રશેખર આચાર્ય એમની રાહ જોતા હતા કે એમને કીધું હતું કે હું તમને જ્ઞાન આપીશ, કે હું તમને મળીશ, એટલા માટે. પછી બીજું વિનાશાય ચ દુષ્કૃતામ, કે માયાવાદની નગરી છે એટલે માયાવાદનું ખંડન કરવા માટે.
તો ચૈતન્ય મહાપ્રભુ બનારસમાં એક વખત માયાવાદી સભામાં પ્રકાશાનંદ સરસ્વતી એમના હજારો શિષ્યો સાથે મંચ પર બેઠા હતા. જો પ્રકાશાનંદ સરસ્વતી છે ને એ ખૂબ જ એમ કહેવાય ને કે માયાવાદના પ્રખર વિદ્વાન અને પ્રખર આચાર્ય. એમના સમયમાં બનારસમાં ખૂબ જ માયાવાદ ફેલાણો હતો. અને એટલો બધો કે આપણા આ જે હોય ને દ્વૈત અદ્વૈતવાદ એ તો સાવ ઝીરો. ભગવાનની ભક્તિ કાંઈ નહીં કરવાની, ટોટલ માયાવાદી. એટલો માયાવાદનો એમને પ્રચાર પ્રસાર કર્યો હતો. તો એ માયાવાદી જે એમના 1000 શિષ્યો સાથે મંચ ઉપર બેઠા હતા અને માયાવાદનું જ્ઞાન આપતા હતા, ત્યારે ચૈતન્ય મહાપ્રભુ છે એ ત્યાં જાય છે અને એમની બાજુમાં આવી અને બેસે છે. તો પ્રકાશાનંદ સરસ્વતી, ખાલી નામ જ પ્રકાશાનંદ, પણ નહીં એમાં પ્રકાશ કે નહીં આનંદ. કેમ કે માયાવાદની ફિલોસોફી કેવી છે? શુષ્ક ફિલોસોફી. કે ભગવાન કેવા છે? તો કે નિર્ગુણ નિરાકાર. હવે નિર્ગુણ નિરાકાર છે તો તમે કઈ રીતે એને ભોગ લગાડશો, કઈ રીતે એનું કીર્તન કરશો, કયા નામે એને બોલાવશો, શું કરશો તમે, કઈ રીતે નૃત્ય કરશો? બરાબર, કાંઈ નહીં, એકદમ નીરસ, એકદમ નિર્ગુણ. અને ચૈતન્ય મહાપ્રભુના શરીરમાં તો એકદમ દિવ્ય તેજ નીકળતો હતો. તો પ્રકાશાનંદ છે કે સમજી ગયા કે આ કોક દિવ્ય સન્યાસી છે. અને એમને પૂછ્યું, એમને પ્રકાશાનંદે ચૈતન્ય મહાપ્રભુને પૂછ્યું કે તમે શું આખો દિવસ કે આવું નાચતા હોય ને કીર્તન કરતા હોય ને રોતા હોય ને આવું કઈ થોડું હોય? કે તમે વેદો વાંચો કે વેદમાં કેટલું આપેલું છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ કે અમારા ગુરુ મહારાજે કીધું નથી વેદો વાંચવાનું, કે અમને કઈ અધિકાર નથી, અમે તો કહેવાય ને કે એટલી અમારામાં કેપેબિલિટી જ નથી, અમે એટલા એબલ નથી કે અમે વાંચીએ. પણ અમે તો એટલે આ કરી રાખીએ છીએ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી, કીર્તન કરી, ભજન કરીએ. તો આ એક એમનું બીજું કારણ ત્યાં જવા માટે. હવે ત્રીજું કારણ શું છે? તો કે સનાતન ગોસ્વામી ને શિક્ષા આપવાની. જો જ્યારે સનાતન ગોસ્વામી જેલમાંથી છૂટ્યા ને ત્યારે એ વૃંદાવન જવા માટે નીકળ્યા હતા. અને રસ્તામાં એમને આ વારાણસીમાં ચૈતન્ય મહાપ્રભુનો ભેટો થાય છે. અને ત્યાં એ છે સનાતન ગોસ્વામીને શિક્ષા આપે છે. તો ચૈતન્ય મહાપ્રભુ તો ભગવાન છે, એને ખબર હોય કે અહીંયા મારો ભક્ત આવવાનો છે અને હું અહીંયા આ રીતના એને મળવાનો છું. એટલા માટે સનાતન ગોસ્વામીને શિક્ષા આપવા. અને સૌથી અગત્યનું કારણ એ છે કે એમના નિત્ય ભક્ત રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એમને મળવા માટે. તો એ વારાણસીમાં આવે ત્યારે આપણે વાત કરીએ એમ ચૈતન્ય ચંદ્રશેખર આચાર્યના ઘરે રોકાય છે અને તપન મિશ્રાના ઘરે જમવા જાય છે. તો તપન મિશ્રાના નાનકડા પુત્ર રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એમને પણ પિતા જે કરે એ બાળક કરે ને, તો એ છે એ એમને સરસ સેવા કરે. એના પિતાજી, એના માતાજી એમના માટે ભગવાન માટે જમવાનું બનાવતા હોય તો એ પણ વેજીટેબલ કટ કરાવે. ચૈતન્ય મહાપ્રભુ જમી લે તો એમને પાણી આપે. એવી રીતના એની નાનકડા રઘુનાથ ભટ્ટ છે એવી સેવા કરે. તો હવે ચૈતન્ય મહાપ્રભુ છે ને આમ એકદમ સ્ટ્રિક્ટ, કે કોઈક એમને પગને અડવા ન જોઈએ, એમના પગ ધોઈને કોઈ પાણી એમ ન લેવા જોઈએ. એમ એટલા કે આપણે કહીએ ને ચરણામૃત ભગવાનનું, તો એ બધાને મળે નહીં એમ, તો એ અડવા જ ન દે ચૈતન્ય મહાપ્રભુ. પણ ચૈતન્ય મહાપ્રભુ આ રઘુનાથ ભટ્ટ ઉપર એટલા શું કહેવાય કે કૃપા એના ઉપર, કે જ્યારે પણ એમના ઘરે જમવા જાય ને તો રઘુનાથ ભટ્ટ એમ કે હું તમારા પગ દાબી દઉં એમ. તો ચૈતન્ય મહાપ્રભુ એને હા પાડે કે હા તું દાબી દે. એટલે ચૈતન્ય મહાપ્રભુને સરસ મજાની એ પગ ચંપી કરી દે જ્યાં સુધી એ રે ત્યાં સુધી. અને કેટલી વખત એમનું ઉચિષ્ટ પણ રઘુનાથ ભટ્ટને મળે. કેટલી વખત એમની સાથે જમવા બેસાડે. નાનું બાળક હોય એટલે પ્રેમથી. અને ભગવાનને તો ખબર હોય ચૈતન્ય મહાપ્રભુને કે આજ મોટો થઈને મારો ભક્ત થવાનો છે. તો એક સેમ એવા ભક્ત હતા કાલકૃષ્ણ દાસ. તો એ ઉચ્ચ કોટીના ભક્ત. હવે બધી જગ્યાએ એ છે ને જ્યાં વૈષ્ણવ જોઈ ને ત્યાં પહોંચી જાય. પણ કેટલે બધા સમય થઈ ગયો, પણ બધા એમ કે આપણે આ જે વૈષ્ણવ ભોજ હોય ને ત્યાં આ કૃષ્ણદાસ, બાલકૃષ્ણદાસ તો હોય જ છે, પણ એ જમતા તો આપણે કોઈ દિવસ એમને જોયા નથી. તો આ શું કરે છે અહીંયા આવીને?
તો શું કરે, માત્ર બધા વૈષ્ણવોને પીરસે અને બધા જ વૈષ્ણવો જમી લે ને પછી જે આપણે ઓલા પત્તલ નાખવા જઈએ ને તો એ પત્તલમાં જે કઈ વધેલું હોય ને એ બધું લઈને એ ખાય. એ કે બધા જ વૈષ્ણવો હોય ને એનું મારે ઉચિષ્ટ ખાવું છે. એક પણ વૈષ્ણવ એવો ન હોવો જોઈએ કે જેનું ઉચિષ્ટ એમને ન ખાધું હોય. તો એવો એક એમના ગામમાં ભક્ત, એક શૂદ્ર કોક ભક્ત રહેતો હતો. તો હવે જે કોઈ વૈષ્ણવ ભોજ હોય એમાં શૂદ્રને તો બોલાવે નહીં. શૂદ્રને બોલાવે તો પેલા બધા બ્રાહ્મણો હોય એ બધા નો આવે. એટલે હવે કે આનું ઉચિષ્ટ મારે કેમ કરીને ખાવું, તો એ પછી શું કરે છે, તો એ કે આનું ઉચિષ્ટ મારે કેમ કરીને ખાવું, તો પછી એ શું કરે છે, કેટલું વિચારે પછી કેરી હોય ને આમ એ લઈને અહીંયા જાય છે. પછી લઈને જાય ને એટલે કે આ ભગવાનને ભોગ, એમ કે તમારા માટે લાવ્યો પેલા નો લે, એટલે કે તમારા ભગવાન માટે લાવ્યો છું, એટલે લઈ લીધી. પછી ભગવાનને ભોગ લગાડી અને આખો પરિવાર છે જમે છે. હવે આ કાલ કૃષ્ણ દાસ ને શું કરે છે કે એમની જે એ શું કેવાય ડસ્ટબીન હોય ને કે જે કચરો નાખે છે, જ્યાં એઠવાડ નાખે છે ત્યાં એ બેસીને રાહ જોવે છે કે જેવી આ કેરીના છોતરા નાખશે ને એવા હું લઈ અને એમનું ઉચિષ્ટ હું ખાઈશ. તો એ છે પછી છોતરા નાખે, થોડીક વાર થાય, ભગવાનને ભોગ અર્પણ કરે, પછી એ લોકો જમે, પછી એ નાખે, પછી એ છે એ ખાઈ લે છે. અને એવી રીતના એ છે ટૂંકમાં એવું એના મનમાં એમ નહીં કે આ શુદ્ધ છે કે આવો છે, બધા જ ભક્તો એના માટે અને બધાના ઉચિત એ થાય. તો એ જયારે જાય છે ને ચૈતન્ય મહાપ્રભુને મળવા માટે જગન્નાથપુરી, તો ત્યારે એમના ચરણ ધોઈ અને જગન્નાથપુરીમાં સામેથી ચૈતન્ય મહાપ્રભુ એમ કે છે કે હા અજય એક વખત ધોઈને પાણી પીવે ને તો બીજી વખતે ચૈતન્ય મહાપ્રભુ હા પાડે, પછી ત્રીજી વખતે ચરણ ધોઈ હા પાડે છે, પછી ચોથી વખત કે બસ હવે રેવા દે, કે હવે ઓવર થઈ ગયું. તો બધા ભક્તો તો આમ હક્કા બક્કા થઈ જાય કે આપણને તો સ્પર્શે નથી કરવા દેતા ને આ કોણ છે કે આને તો કોઈને પાણી પીવા એ એક વખત નહીં, બે વખત નહીં, 3 વખત. અને એ પછી કે છે કે એનું આચરણ કેવું છે એ તમે જોવો. તો એવી રીતના ચૈતન્ય મહાપ્રભુ છે એ રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને પણ આવી રીતના એમના પગની ચંપી કરવા દે છે. પછી થોડોક સમય થાય છે, 2 મહિના સુધી વારાણસી રોકાય છે અને ચૈતન્ય મહાપ્રભુનો પાછો જવાનો સમય થઈ જાય છે. તો રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને ખબર પડે ને તો એ એકદમ આમ રોવા જેવા ઉદાસ થઈ જાય કે ચૈતન્ય મહાપ્રભુ તો મારા પ્રાણ છે, કે હવે આજ જતા રહેશે મારા શરીરમાંથી, તો પછી હું કઈ રીતના એમના વગર રહીશ. તો એમને પણ એમની સાથે જવું હોય છે. તો એ છે કહે છે કે મારે તમારી સાથે જવું છે, પણ ચૈતન્ય મહાપ્રભુ ના પાડે છે કે નહીં, હજી તમારા માતા પિતા અહીંયા છે, તમારે એમની સેવા કરવાની છે. પણ કે છે કે ગમે એ કરજે પણ લગ્ન કરવાના નહીં, એમ કે આજીવન બ્રહ્મચારી રહેવાનું. જો લગ્ન કરીશ તો એ બધી ઓલામાં પડી જાય, શું કેવાય, સંસારની માયામાં. તો પછી એ તો ચૈતન્ય મહાપ્રભુએ કીધો એ બધા ઉપદેશો પાલન કરી અને ત્યાં માતા પિતાની સેવામાં રહે છે. હવે ધીમે ધીમે એના માતા પિતા છે ને એમને કહે છે કે વાંધો નહીં, ચલો કે તું જા, એમ કે તને બહુ ઈચ્છા છે ચૈતન્ય મહાપ્રભુને મળવાની તો મળી આવકે એમ. તો પછી એ છે એ જગન્નાથપુરી જવા નીકળે છે વારાણસી ચૈતન્ય મહાપ્રભુને મળવા માટે. અને ધીમે ધીમે એ આગળ વધતા હોય છે. ત્યાં રસ્તામાં એમને એક રામદાસ કરી અને રામ ભગવાનના ભક્ત મળે છે. તો એ રામદાસ પણ એકદમ એટલા હમ્બલ, એકદમ એટલા પ્યોર, આખો દિવસ રામ કથા કરે, રામનું નામ લે. તો ચૈતન્ય મહાપ્રભુ ને મળવા માટે આ જતા હોય છે રઘુનાથ, એના જ બંનેનો રસ્તો સેમ થઈ જાય છે. તો રામદાસ છે ને એ કે છે કે લાવો હું તમારો સામાન ઉઠાવી લઉં, હું તમારી સેવા કરું. પણ રઘુનાથ આપતા નથી એને, નહીં તમે જેટલા ઉચ્ચ કોટીના ભક્ત છો, હું કઈ રીતના તમારી સેવા સ્વીકારી શકું. નહીં, તમે બ્રાહ્મણ છો અને હું છું એ શૂદ્ર છું, તો એક શૂદ્ર એ બ્રાહ્મણની સેવા કરવી જ જોઈએ, એમાં શું, એમ કરી અને એને જે પણ સામાન સાથે હોય એ ઉપાડી લે છે અને એ બંને સાથે જાય છે. પણ જેવા એ ત્યાં મળે છે ને ચૈતન્ય મહાપ્રભુને પુરી પહોંચીને,
તો પેલા રઘુનાથ છે એ ચૈતન્ય મહાપ્રભુને મળવા જાય છે, ચૈતન્ય મહાપ્રભુને પ્રણામ કરે છે. તો રઘુનાથને તરત આલિંગન આપે છે ચૈતન્ય મહાપ્રભુ, અને પેલો રામદાસ હોય ને એના તરફ જોતા પણ નથી. તો પછી છે ને એને ખબર પડે છે કે આ તો માત્ર બહારથી જ ભક્ત દેખાતા હતા, પણ અંદરથી તો માયાવાદી, કે રામ રામ કરી અને એક દિવસ હું પણ રામ બની જાય છે. તો રઘુનાથ એટલા ઉચ્ચ કોટીના ભક્ત હતા, એ પણ એને ઓળખી શકતા નથી. પણ ચૈતન્ય મહાપ્રભુ છે એ શું છે, ભગવાન છે, એટલે એમને ખબર પડી ગઈ કે આ તો ભગવાનના ભક્ત નથી, આ તો માયાવાદી છે. અને સૌથી મોટો માયાવાદ શું છે કે મારે જ ભગવાન બની જવું છે. બરાબર. તો એ છે એ ફિલોસોફી માનતા હતા, રામ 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 કરી અને આપણે જ એક દિવસ રામ બની જવાનું એમ. તો પછી હજી પણ વારાણસીમાં છે ને આવા બધા કેટલાય હોય. બહારથી આપણે જોઈએ ને તો આપણને એમ લાગે કે આ તો ભક્ત જ છે. જો સાઉથના માયાવાદી હોય ને એ આપણને ખબર પડી જાય, અને એ સારા, કેમ કે એ છે ને છડે ચોક કહી દે કે ભગવાન નિરાકાર છે, નિર્ગુણ છે, અમે કૃષ્ણ માનતા નથી, અમે રામમાં માનતા નથી. એટલે આપણને ખબર પડી જાય કે આનાથી આપણે ડિસ્ટન્સ બનાવીને રહેવાનું છે. પણ આ જે વારાણસીના માયાવાદીઓ છે ને એ બધા એવા કે એ બહારથી ભક્તનો સ્વાંગ રચેલો હોય, બહારથી આપણને એમ લાગે કે આ ભક્ત છે, ધોતી કુર્તા, રામનું નામ, કૃષ્ણનું નામ જપા કરે, તિલક કરે, શિખા હોય, એકદમ આપણને એમ લાગે ઓહો આ તો ઉચ્ચ કોટીના ભક્ત છે. અને જ્યારે જોઈએ ત્યારે ખબર પડે કે આ તો એના અંદર ઉતરીને જોઈએ ત્યારે ખબર પડે કે આ તો માયાવાદી છે. તો આવી રીતના એ રામદાસ છે એ માયાવાદી હોય. તો આ બધાથી ખૂબ જ આપણે ધ્યાન રાખવું પડે. પછી જગન્નાથપુરી આવી અને ચૈતન્ય મહાપ્રભુ છે એ કે છે કે જગન્નાથજીના દર્શન કરી આવો, પછી આપણે સાથે પ્રસાદ લઈએ. પછી રઘુનાથ છે એ જગન્નાથપુરી જગન્નાથજીના દર્શન કરવા જાય છે, અને પછી ચૈતન્ય મહાપ્રભુ અને બંને છે એ સાથે પ્રસાદ લે છે. પછી કેટલો સમય સુધી એ છે એ ચૈતન્ય મહાપ્રભુ સાથે રહે છે, લગભગ 6 મહિના કે 8 મહિના સુધીનો સમય ત્યાં રહે છે. અને પછી ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે હજી તમારા માતા પિતા જીવિત છે, તો તમારે એની સેવા કરવી જોઈએ. જ્યારે એ ભગવાનના ધામમાં જતા રહે ને ત્યારે તમે છે એ મારી પાસે આવજો, ત્યારે હું તમને પરમનન્ટ ફૂલ ટાઈમ તમને હું રાખીશ. પણ અત્યારે તમારું પહેલું કર્તવ્ય શું છે કે માતા પિતાની સેવા કરવી. તો એ છે એ પછી શું કરે છે કે ચૈતન્ય મહાપ્રભુ એમના જે ગળામાં કંઠી પહેરેલી હોય ને તુલસીની, એ એમને આપે છે. પછી સાથે એમને મુખવાસ જેવું કઈક હોય ને એ પણ આપે છે કે આ પણ તમે સાથે લઈ જાઓ. અને હજી કઈક ત્રીજી વસ્તુ હતી એ પણ આપે છે. ગળાની કંઠી માળા અને એમને બેસવાનું આસન કે સમથિંગ એ ટાઈપની કઈક વસ્તુ છે, ઉતરી વસ્ત્ર કે ગોપીનો કટકો કે એવું કઈક છે. બધા આચાર્યનું અલગ અલગ આપેલું છે ને, તો એવું કઈક આપે છે હજી વસ્તુ. તો એ છે એ લઈને તમે જાવ, એમ આ મારી પ્રસાદી સ્વરૂપે છે ને આ તમારી દીક્ષા એમ થઈ ગઈ. એમ તો પછી રઘુનાથ છે એ બધું લઈ અને પાછા એના માતા પિતા જ્યાં છે બનારસ ત્યાં પાછા આવી જાય છે. તો આજે પણ જે આપણે બાકે બિહારીજીનું મંદિર છે ને વૃંદાવનમાં, એનાથી આગળ રાધા વલ્લભજીનું મંદિર છે. અને રાધા વલ્લભજીના મંદિરથી થોડા આગળ જાય ને એટલે રઘુનાથ ભટ્ટ ગોસ્વામીની ભજન કુટીર જ્યાં હતી ને ત્યાં અત્યારે સરસ મજાનું મંદિર બનાવી દીધું છે. અને ત્યાં અત્યારે હાલના સમયે પણ એ જે ચૈતન્ય મહાપ્રભુએ તુલસીની કંઠી માળા જે રઘુનાથ ભટ્ટને આપી હતી ને એ છે. અને જે રઘુનાથ ભટ્ટ જે ભાગવતમ વાંચતા હતા ને એ ભાગવતમ પણ ત્યાં છે. તો જયારે પણ વૃંદાવન જવાનું થાય અને જેને પણ વૃંદાવન જવાનું થાય તો એ મંદિર એ જે છે એનું મુલાકાત અવશ્ય લેવી જોઈએ. કે હજી પણ એ ત્યાં હાજર છે, ચૈતન્ય મહાપ્રભુ પહેરતા હતા એ વસ્તુ હજી પણ ત્યાં છે. તો જેવો એ ઓર્ડર એમને ચૈતન્ય મહાપ્રભુ પાસેથી મળ્યા એવા એના માતા પિતાની સેવામાં જતા રહ્યા. અને ત્યાં જઈ અને એ ભાગવતમનું ખૂબ જ શ્રવણ કરતા. હરે કૃષ્ણ. દીપ્તિ માતાજી બોલો. હરે કૃષ્ણ. જી, વૃંદાવનમાં તમે કીધું જ્યાં રઘુનાથ ભટ્ટ ગોસ્વામીની વસ્તુ પડી છે, એ મંદિરનું નામ શું માતાજી, જ્યાં આપણે એનું જાય નામ ત્યાં? મને નથી ખબર માતાજી, પણ એ રાધા વલ્લભનું મંદિર છે ને એકદમ આમ નાની શેરી ખાંચી છે એમાં છે. અને ત્યાં ગમે એને પૂછીએ ને તો એને ખબર છે આ મોટું બધું મંદિર છે. રઘુનાથ ભટ્ટ ગોસ્વામી અને ગદાધર ભટ્ટ ગોસ્વામી એ બંનેનું ત્યાં માતાજી તમે મોટું. જઈ આવ્યા છો? તમે ઓકે, જઈ હરે આવ્યા છો કૃષ્ણ. પહેલા? શું કયો છો?
તમે જઈ આવ્યા છો પહેલા વૃંદાવન? હા, વૃંદાવન તો માતાજી અમે દર દિવાળીએ જાય જ છીએ ને. લાસ્ટ દિવાળીએ જ નહોતા ગયા, બાકી તો અમે દર દિવાળીએ જાય જ છીએ. બરાબર. અમે અમે તો પણ આવી ગયા હતા. અમે 3 તારીખે નીકળીએ છીએ વૃંદાવન માટે. સરસ, હરી બોલ. મને ખબર છે, મને વાત થઈ, કિંજલ માતાજીએ મને કીધું. હા આપણે હા તો એમને માતા પિતાની સેવા કરવા માંડ્યા, અને જે પ્રમાણે એમને આદેશ મળ્યો હતો એ પ્રમાણે શ્રીમદ ભાગવતમના પાઠનું શ્રવણ કરવા માંડ્યા, ગાન કરવા માંડ્યા, કીર્તન કરવા માંડ્યા, અને ધીમે ધીમે ભાગવતમમાં નિપુણ બની ગયા. હવે આમને આમ 4 વર્ષ વીતી ગયા, અને પછી એક સમયે એમના માતા પિતા છે એ ભગવાનના ધામમાં જતા રહ્યા. હવે રઘુનાથ ભટ્ટને યાદ આવ્યું કે ચૈતન્ય મહાપ્રભુએ કીધું હતું કે સમય પતે તમારા માતા પિતા છે એ ભગવાનના ધામમાં જતા રહે, એટલે તમે અહીંયા આવતા રહેજો, હું તમને ફૂલ ટાઈમ એક્સેપ્ટ કરી લઈશ. તે પછી એ છે એ માતા પિતાને મૂકી અને એમના માતા પિતાનું જે કઈ કરવાનું હતું એ બધું કરી અને ચૈતન્ય મહાપ્રભુ પાસે જતા રહ્યા, અને ચૈતન્ય મહાપ્રભુની સેવા ત્યાં કરતા રહ્યા. હવે ચૈતન્ય મહાપ્રભુ છે એને રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને બોલાવી અને એનું લાઈફનું મિશન આપ્યું. અને શું મિશન આપ્યું? તમારે વૃંદાવન જવાનું અને ત્યાં રૂપ અને સનાતનની અંદરમાં રહેવાનું, અને રૂપ અને સનાતન જે પણ કરે છે એમાં એમને હેલ્પફુલ થવાનું. તો વૃંદાવનમાં જઈ અને જે રઘુનાથ છે એ હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરે, શ્રીમદ ભાગવતમનું પઠન કરે, અને જે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી છે એમને હેલ્પ કરે. તો એ કેવું છે કે એ બધા છે ને ગોસ્વામી એ મેનેજમેન્ટ માં હતા. ટૂંકમાં કઈ રીતે મેનેજ કરવું, કઈ રીતે પ્રચાર કરવું, આ કેમ કરવું, તે કેમ કરવું. પણ રૂપ ગોસ્વામીના જીવનનો એક જ મંત્ર હતો, શું? શ્રીમદ ભાગવતમનું કીર્તન કરવાનું. એટલે જો એમને એકેય બુક નથી લખી. બીજા બધા આચાર્ય છે આપણે જોઈને કેટલી બધી બુક લખી છે, પણ રઘુનાથ ભટ્ટ ગોસ્વામીએ એક પણ બુક નથી લખી. માત્ર ને માત્ર શ્રીમદ ભાગવતમનું કીર્તન કરવાનું. ભાગવત રસિક આપણે કહેવાય ને એવા હતા. અને ઇવન એમનું તો એવું હતું કે કોઈની પણ નિંદા સાંભળે નહીં. જો કેટલી વખત કેવું હોય, પ્રીચિંગમાં હોય ને તો કોકની નિંદા સાંભળવી પડે અને કોકની નિંદા કરવી પડે, કોકને મીઠો ઠપકો પણ આપવો પડે, કોકને કડક શબ્દોમાં ઠપકો પણ આપવો પડે. બરાબર. પણ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી પાસે જઈને કોક એમ કે ને પેલો આમ ને પેલો આમ ને પેલો આમ કરે છે, તો એ બંને ખાના બંધ કરી દે. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, મારે નથી સાંભળવું. તો આજીવન એ એવા ભક્ત હતા કે કોઈની નિંદા જ નથી સાંભળી, અને કરવાની વાત તો દૂર રહી, પણ સાંભળી પણ નથી. બરાબર, એવું એમનું હતું. તો પછી આપણે વૃંદાવન જઈએ ને તો આપણે પણ એ ધ્યાન રાખવું જોઈએ કે શું કરવું જોઈએ આપણે. તો કે આપણે કોઈની નિંદા કરવી તો ન જોઈએ, પણ કોઈની નિંદા સાંભળવી પણ ન જોઈએ. અને માત્ર ને માત્ર શ્રીમદ ભાગવતમનું શ્રવણ અને જપ, વધારેમાં વધારે જપ કરવા જોઈએ. તો પછી છે એ વૃંદાવનમાં રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીના અંડરમાં એ રહે છે. અને ઇવન એ જયારે ભાગવતમનું કીર્તન કરે, ગાન કરે, કથા કરે ને ત્યારે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી પણ એ સાંભળે. અને રઘુનાથ ભટ્ટનું આચરણ જોઈ અને ઘણા બધા ભક્તો છે ને એમના શિષ્ય બની ગયા. અને એવા જ એક એમના શિષ્ય હતા ગદાધર ભટ્ટ. તો જો 3 ગદાધર આપણે અત્યાર સુધીમાં જોયા. એક તો ગદાધર પંડિત, પછી એક ગદાધર દાસ અને એક ગદાધર ભટ્ટ. તો આ ગદાધર ભટ્ટ છે ને એ એમના શિષ્ય, અને એ છે એ ગોવિંદ દેવજીનું મંદિર છે ને, જે રૂપ ગોસ્વામીના વિગ્રહ હતા ગોવિંદ દેવજી, એનું શરણ લઈ અને રઘુનાથ ભટ્ટ એ મંદિરમાં રહેતા હતા. તો એ ગદાધર છે એને એ મંદિર બનાવવામાં ખૂબ જ હેલ્પ કરી. આ ગદાધર છે ને એ જીવ ગોસ્વામીના શું કહેવાય, એકદમ જે જીવ ગોસ્વામી એની યુનિવર્સિટી સ્થાપના કરી હતી. ટૂંકમાં યુનિવર્સિટી એટલે પાઠશાળા, કે આપણે ગુરુકુળ કઈ ને એ રીતનું, કે બધા આવી અને ત્યાં જ્ઞાન લેતા હતા. તો એમાં એ છે એ ગદાધર ખૂબ જ મદદ કરતા હતા. અને ગદાધર છે એ શું કહેવાય, મેનેજમેન્ટમાં પણ ખૂબ જ આગળ પડતા હતા. અને જે જીવ ગોસ્વામીનો આખરી ખત, જે છેલ્લો લેટર હતો ને, વિલ આપણે કઈ ને, મૃત્યુ પામતા પહેલા દરેક વ્યક્તિ એનું વિલ બનાવે કે મારી આ પ્રોપર્ટી આ સંભાળશે ને, આ પ્રોપર્ટી આ સંભાળશે ને, આનો બંટવારો આવી રીતના થશે ને, એવું હોય ને વિલ, વસીયત ગુજરાતીમાં શું કહેવાય નથી ખબર મને. તો એ છે એ બનાવવામાં
એ જે મેઇન માણસ હતા ને એ ગદાધર ભટ્ટ હતા, અને એની એ વસીહત પૂરી થાય ને ત્યારે પણ એમની સાઈન આવે છે. 2 સાક્ષીની સાઈન હોય ને એમાં એક કવિરાજ કૃષ્ણદાસજીની સાઈન છે અને બીજી એક ગદાધર ભટ્ટની સાઈન છે. હરે કૃષ્ણ ભવ સિંધુ પ્રભુ. હા, ના એ નહીં પ્રભુ, આપણે પેઢી આંબો એ નહીં, આ તો આપણી વસીયત શું કહેવાય? હા, વસિયત જ કહેવાય. વસિયત જ ઓકે, હા, મેં કીધું એ વળી હિન્દી નામ હશે, ગુજરાતી કઈક બીજું હશે. હા, બરાબર. તો એ જ તે. તો પછી છે એમના એ છે એ ખૂબ જ સારા શિષ્ય, અને એમને ગોવિંદ દેવજીનું મંદિર બનાવ્યું. અને પછી ગોવિંદજી આ અત્યારે પણ આપણે જાય ને તો સરસ મજાનું 7 માળનું ગોવિંદ દેવજીનું મંદિર ત્યાં વૃંદાવનમાં છે. પણ ડીટી મેઇન હતા એ ક્યાં જતા રહ્યા છે? જયપુર. અને અત્યારે એમના પ્રતિકૃતિ રૂપ ડીટી બનાવી અને ત્યાં સ્થાપના કરી છે. તો ખૂબ જ સરસ રીતના એ છે એ ગોવિંદ દેવજીની સેવા કરતા હતા રઘુનાથ ભટ્ટ ગોસ્વામી. એમના માટે જ્વેલરી બનાવે, ઇયરિંગ બનાવે, એકદમ પાવરધા ખૂબ જ. ને એ છે ને એ ભગવાનની રાસ મંજરી કહેવાય ને એ હતા. તો રાસ મંજરી એ શું કામ કરવાનું હોય કે પેલા ગોપી ડોટ્સ આપણે બનાવે ને માતાજી, શ્રૃંગાર, ટૂંકમાં રાધાજીનો શ્રૃંગાર કરવાનો, ગોપી ડોટ્સ બનાવવાના, એમને જ્વેલરી બનાવી દેવાની, એમના હેર કોમ્બ કરવાના. તો એ બધું કામ રાસ મંજરી કરે. એટલે એ ભગવાનના ભક્ત એવા રાસ મંજરી હતા. એટલે અહીંયા પણ એમને એ બધું બનાવવું એમને ખૂબ જ આવડે. એવું સરસ ઇયરિંગ બનાવે, જ્વેલરી બનાવે, ગોપી ડોટ્સ બનાવી દે. તો એવી રીતના એ છે એ ખૂબ જ સરસ મજાની સેવા કરતા હતા. અને શ્રીમદ ભાગવતમ પ્રત્યે એમને ખૂબ જ વધારે લગાવ. એ સ્વયં શ્રીમદ ભાગવતમ છે એ ભગવાનનું ગ્રંથાવતાર છે, ભગવાનનો અવતાર. આપણે એમ કહીએ ને ભગવાન પોતે જ છે. તો શ્રીમદ ભાગવતમનું 1 અને 2 સ્કંદ છે એ ભગવાનના ચરણ છે. પછી 3 અને 4 જે સ્કંદ છે એ ભગવાનના થાઈ, જે જાંગ છે એ છે. પછી 5મું સ્કંદ છે એ કમળ, 6મું સ્કંદ વક્ષ, 7મું અને 8મો સ્કંદ હાથ, 9મું સ્કંદ ગળું, 10મું સ્કંદ મુખ, 11મું ફોરહેડ અને 12મું ક્રાઉન. તો એવી રીતના આખું જે છે એ ભગવાન સ્વયં પોતે છે. એટલે પહેલેથી આપણે વાંચવાનું ચાલુ કરીએ ને તો પહેલો, 2 સ્કંદ, પછી 3, 4, એવી રીતના ધીમે ધીમે આપણે 12 સ્કંદ સુધી આગળ વધવું જોઈએ. આપણે આમે ભગવાનના દર્શન કરીએ તો ચાલુ ક્યાંથી કરવું જોઈએ? પહેલા ભગવાનના ચરણ કમળમાં દર્શન કરવા જોઈએ, પછી નાભી કમળના દર્શન કરવા જોઈએ, પછી ધીમે ધીમે ઉપર વધી અને આપણે ગળું અને મુખ અને ભગવાનનો મુકુટ, એ રીતના આપણે ભગવાનના દર્શન કરવા જોઈએ. દર્શન કરવાની રીત છે. આપણે અત્યારે તો કેવું હોય, આપણને ખબર ન હોય, સીધા આપણે ભગવાનનું મુખ કમળના દર્શન કરીએ, એમ નહીં. પહેલા આપણે ભગવાનના ચરણ કમળના દર્શન કરવા. આપણે કેવું હોય, પગે લાગી તો આમ આંખું બંધ કરીને આમ પ્રણામ. નહીં, આંખું બંધ કરી નહીં, આપણું ધ્યાન છે એ ભગવાનમાં કેન્દ્રિત કરવાનું છે. ભગવાનના શ્રી વિગ્રહ છે એનું આપણે જોવાનું છે. તો હંમેશા આપણે દર્શન કરીએ ને તો આંખું ખોલીને દર્શન કરવાના. પહેલા આપણે ભગવાનના ચરણમાં આપણું આમ ધ્યાન કેન્દ્રિત કરવાનું, સરસ આપણું આમ સ્મરણ કરવાનું. પણ જયારે આપણે જપ કરતા હોય ને બંધ કરીને, તો ભગવાનના એ ચરણ કમળ જે આપણે જોયા છે ને એ આપણા મનમાં પ્રગટ થાય, આપણને દેખાય. આપણે નાભી કમળના દર્શન આમ એકદમ એકધારી રીતે સરસ કરીએ તો આપણને એ દેખાય. જયારે આપણે બંધ કરી, આંખ બંધ કરીને જપ કરી, તો જયારે આપણે આંખ બંધ કરીને જપ કરી તો ભગવાનનું મુખ કમળ આપણે સરસ એવા દર્શન કર્યા હોય મંગળા આરતીમાં, તો એ આપણને દેખાય. તો એ રીતે આપણે, એટલે જ આપણે દીપદાન કરીએ ને તો આપણે ગણીને એમ કે 4 વખત પગમાં દીપ અર્પણ કરવાનો, પછી 2 વખત નાભીમાં, 3 વખત ફેસ ઉપર, પછી આખામાં. એટલે એ બાને આપણે ભગવાનના શ્રી વિગ્રહમાં આપણું ધ્યાન કેન્દ્રિત કરી, આપણી આંખો કેન્દ્રિત કરી. આપણે એમ કે ગણવાનું નહીં, તો આપણે આમ કરીને એટલી વખત ફેરવી દઈએ, બરાબર. પણ આપણે ગણશું તો આપણું માઇન્ડ ત્યાં રહેવું જોઈએ ને, તો આપણે ગણી શકીએ. તો કેટલી વખત આપણે 4 કરવાનું હોય 5 થઈ જાય. શરૂઆતમાં એવું થાય ને, કેમ? તો કે આપણું ફોકસ છે નહીં ત્યાં. આપણા આચાર્યો હતા ને બહુ ઇન્ટેલિજન્ટ, એમને ખબર હતી કે અહીંયા ફોકસ માઇન્ડ નહીં થાય. કેમ કે અર્જુનનું મગજ માઇન્ડ ફોકસ નહોતું, તો આપણું માઇન્ડ ક્યાંથી ફોકસ થશે? એટલા માટે આપણને ગણવાનું કીધું. એટલે આપણે 2 ઇન્દ્રિયો ત્યાં લાગે ને, એક તો આપણે ગણીએ અને બીજું આપણે જોઈએ, બીજું આપણે હાથથી 3 ઇન્દ્રિય ત્યાં લાગશે. એટલે આપણું મન ધ્યાને ત્યાં રહેશે. એટલીસ્ટ આપણે જેટલો સમય દીપદાન કરીએ ને એટલો સમય તો આપણું મન ત્યાં લાગેલું ને લાગેલું રહે.
તો એવા ક્યાંથી ક્યાં પહોંચી જાય છે. નહીં, આજે બહુ ક્લાસ લાંબો ચાલશે, પતાઈ દઈશ, ચિંતા નહીં કરતા, બરાબર, પૂરું થઈ જશે, થોડું ઘણું જ છે. તો રઘુનાથ ભટ્ટ ગોસ્વામી ને એવી રીતના શ્રીમદ ભાગવતમ નું શ્રવણ કરતા અને કીર્તન કરતા, એ સિવાય બીજું કઈ નહીં. કૃષ્ણ સિવાય છે ને કે કૃષ્ણ સિવાયની કોઈ કથા કરવી નહીં અને એના સિવાયની બીજી કઈ વાત સાંભળવી નહીં. ગ્રામ્ય કથા ને કહી બે, ગ્રામ્ય કથા ન સુની બે. ગ્રામ્ય કથા એટલે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, ઓટલા પરિષદ, જે કઈ તમે કહેતા હોય એ બધું. તો એ બધી નહીં, સુની બે નહીં, કહી બે, બોલવાની નહીં અને સાંભળવાની પણ નહીં. બરાબર. ખાસ તો અહીંયા માતાજીઓ હાજર છે ને, તો એ બધાએ ખાસ ધ્યાન રાખવાનું. તો એવા રઘુનાથ ભટ્ટ ગોસ્વામી હતા. હવે આગળ જોઈએ તો હવે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી આમને આમ સમય જતો ગયો અને એમને નિત્ય લીલામાં ભગવાનની પ્રવેશ કરી દીધો. તો હવે એ સમયે કેવું હતું કે મુસ્લિમ શાસકોનો ખૂબ જ ભય હતો કે એ લોકો શું કરતા હતા કે જે આપણા આવા વિદ્વાન આચાર્યો હોય, આપણા પરંપરામાં ગુરુ હોય, ગોસ્વામી હોય, તો એ બધાની સમાધિ હોય ને એમાંથી જે એમનો દેહ હોય ને એને ઉપાડી અને પછી એનો આમ આડી અવડી રીતે બહુ જ હેરાન ગતિ કરે. જે એમનો દેહ અહીંયા હોય, પંચ મહાભૂતનો દેહ પડેલો હોય એનો. તો જીવ ગોસ્વામીને એ ખબર હતી એટલે જીવ ગોસ્વામી શું કર્યું, એમનો અગ્નિ સંસ્કાર કરી દીધા. નહીતર જો આપણા બીજા બધા ગોસ્વામી છે એના અગ્નિ સંસ્કાર નથી થયા, સમાધિ થઈ છે, પણ આમને એ કારણથી જીવ ગોસ્વામી એમનો અગ્નિ સંસ્કાર કર્યો. અને એમની જે રાખ, જે ફૂલ હોય ને, એ 64 સમાધિ ક્ષેત્ર, રાધાકુંડ છે ને ત્યાં 64 સમાધિ ક્ષેત્ર છે, ત્યાં એમને એક એમની સમાધિ, ફૂલ સમાધિ બનાવી અને ત્યાં એમને છે એ રાખી. અને એક જે આ જે મંદિર છે ને ત્યાં પણ એમની એક સમાધિ એમને બનાવી છે. તો એ બે જગ્યાએ આપણને રઘુનાથ ભટ્ટ ગોસ્વામી સમાધિ મળે છે. તો હવે આમના આચરણ ઉપરથી આપણે શું શીખવાનું છે, તો એક તો એ કે ભગવાનની કથા આપણે સાંભળવી જોઈએ અને ભગવાનની કથા આપણે કરવી જોઈએ. અને કોની પાસેથી સાંભળવી જોઈએ, તો વારંવાર હું તમને કહું છું કે જે ભગવાનના ભક્ત હોય ને એની પાસેથી સાંભળવી જોઈએ. નહીં કે જે લોકો પ્રોફેશનલ કથાકાર હોય. તો પ્રોફેશનલ કથાકાર હોય ને એની કથા સાંભળીએ ને તો મજા ખૂબ આવે, કેમ કે સંગીતમય હોય, ઘડીક ફિલ્મના સોંગનું મ્યુઝિક આવે, ઘડીક થાય તો ડાન્સ કરવા બધા ઉભા થાય, ઘડીક કઈક બીજી લીલા આવે, બીજી લીલા આવે. એક દિવસમાં તો 7 દિવસની સપ્તાહ બેઠી હોય એમાં તો કૃષ્ણ જન્મ થાય, રૂક્ષ્મણી વિવાહ થાય, પેલું થાય, પેલું થાય, કેટલું બધું ફટાફટ થઈ જાય, સુદામા મિલન થાય, કેટલું બધું હોય ને. તો એમાં ભક્તિના નામે કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય કે જે આપણને ચાપખા લાગે કે નહીં હવે આ તો કરવાનું છે કે આમ કરવાનું. તો એ કોઈ દિવસ તમને પ્રમોટ નહીં કરે કે તમે માળા કરો, તમે આમ કરો, તમે તેમ કરો, નહીં કરે ને. હંમેશા શું હોય કે એક એનો ગોલ એવો જ હોય કે હું અહીંયા સરસ મજાના બધાને ડાન્સ કરાવું, એકદમ સંગીતમય કથા કરું, તો મને આ કથામાંથી બીજો બુકિંગ મળી જાય કે ઓર્ડર જે એ કહેતા હોઈએ, તો ત્યાં જઈ અને પાછો મારે ટૂંકમાં મારું બેંક બેલેન્સ છે એ વધવા માંડે. એનું ક્યાંય પણ ભક્તિમાં ક્યાંય પણ એવું આપણે એને પૂછીએ ને તમે મંગળા આરતી કરો છો, નહીં, તમારી સાધના શું છે, કાંઈ નહીં. હવે એના સાધના નથી તો એ બીજા વ્યક્તિને કઈ રીતને સાધના કરવા પ્રેરી શકે, કે એના હૃદયમાં જ ભગવાન નથી તો એ આપણા હૃદય પરિવર્તન કેમ કરી શકશે? બિલકુલ નહીં. તમે ક્યાંય સાંભળો 7 દિવસની કથા સાંભળીને કોઈ માણસ ભક્ત બની ગયું? કોઈ ન બની શકે. બરાબર. કેમ કે એનો ગોલ જ એવો નથી કે ભક્ત બનાવીએ, પ્રીચિંગ કરીએ. એટલા માટે આપણે હંમેશા ભગવાનના ભક્ત છે જે ફ્રીમાં કથા કરે છે એમની પાસેથી આપણે ભાગવતમ સાંભળવું જોઈએ. હવે આપણે બીજું શું કરવાનું, તો કે આપણા જે માતા પિતા છે એની સેવા કરવાની. જો ચૈતન્ય મહાપ્રભુએ શું કીધું રઘુનાથને, કે જ્યાં સુધી તમારા માતા પિતા છે ત્યાં સુધી એમની સેવા કરો અને પછી તમે મારી પાસે આવજો. બરાબર. એવું નહીં કે હવે અહીં તો બહુ બધા ક્લેશ છે, અહીંયા તો હવે રેવાતું નથી, કઈ નોકરી મળતી નથી, માતા પિતા ટકટક કરે છે, ચાલો જતા રહો બધું છોડીને. બરાબર. તો એવું નહીં, માતા પિતાની સેવા કરવાની. પછી ત્રીજી વસ્તુ શું છે, વૈષ્ણવોની નિંદા નહીં કરવાની. જો રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એને આખું જીવન કોઈની પણ નિંદા સાંભળી નહીં, કોઈની નિંદા કરી નહીં. તો આપણે પણ હંમેશા એવી ટ્રાય કરવાની. ઇવન આ કોક માણસ એવો સંકલ્પ કર્યો હોય કે આખો કાર્તિકમાં હું કોઈ દિવસ કોઈની નિંદા નહીં કરું. બરાબર. અને ખૂબ અઘરું છે.
બરાબર. તો એ પણ આપણે ધીમે ધીમે વૈષ્ણવ બનવું હોય તો આપણે એ કરવું પડે. વૈષ્ણવો કેવા હોય? સૌથી પહેલા આપણે એટિકેટ ભણીએ ને એના પહેલા જ લેક્ચરમાં હોય અદોષ દર્શી. કોઈ માણસના દોષ ન જોવે. જોવાનું શું? તો કે અદોષ, એનામાં જે દોષ નથી ને, જે ગુણ છે ને એ જોવાના, બાકી દોષ કોઈના જોવાના નહીં. એટલે દોષ નહીં જોઈએ તો નિંદા ઓટોમેટિક આવશે જ નહીં. બરાબર. તો હંમેશા આપણે એ ધ્યાન રાખવું જોઈએ. તો મહાન આચાર્ય ચૈતન્ય મહાપ્રભુએ જે રીતે આદેશ આપ્યો હતો એ પ્રમાણે એમને એમની સેવા કરીને 100% એને ચૈતન્ય મહાપ્રભુના આદેશો છે એને ફોલો કર્યા. તો આપણે પણ એ જ રીતના આપણા જે આચાર્ય છે, આપણા જે ગુરુ મહારાજ છે, એમને જે આદેશો આપેલા હોય એને 100% ફોલો કરવા જોઈએ. ને આપણે વાત થઈ એવી રીતના કે છે એ રાસ મંજરી, રંગ મંજરી. રાગ મંજરી, રંગ મંજરી તરીકેની એ સેવા આપતા હતા રાધા રાણીને. તો એવા રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને આપણે પ્રણામ કરીએ અને આજનું આ સેશન છે એ પૂરું કરીએ. આ સાથે આપણું આ સડ ગોસ્વામી જે સેશન છે એ પણ પૂરું અહીંયા થાય છે. હવે બીજા બધા આચાર્ય છે ને એના વિશે આપણે ચર્ચા કરશું. શ્યામાનંદ પંડિત, નરોત્તમદાસ ઠાકુર, ગોર કિશોર બાબાજી મહારાજ, ભક્તિ સુદાન સરસ્વતી મહારાજ, પ્રભુપાદ, ભક્તિ વિનોદ ઠાકુર, એ બધા હજી આપણે બાકી છે. અને એ પતશે પછી આપણે જે પ્રેયર્સ છે બધી ભાગવતમની અલગ અલગ એના સેશનમાં જશું. બરાબર. તો અહીં મારે આજે આપણું સેશન કમ્પ્લીટ થાય છે અને આજનો ક્લાસ પણ કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી.